हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। तो आज हूँ तमारी साथे शेर करीश सफर में लई जवा माटे गुजराती मेथीना थेपला। तो आ मेथीना थेपला तमे घरे सवार में नास्ता में पण बनावी सको छो अने सांज माटे पण बनावी सको छो। आ मेथीना थेपला चा अथवा तो केरीना खाटा અથાણા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ મેથીના થેપલા। તેની સામગ્રી આ પ્રમાણે છે। તો ઘઉંનો રોટલીનો ઝીણો લોટ લીધો છે 2.5 કપ જેટલો, મેથી, લીલા ધાણા, દહીં, લાલ મરચું, હળદર, ધાણા જીરું, અજમો, તેલ અને મીઠું। સૌથી પહેલાં આપણે લોટ બાંધવા માટે એક કાટરોટ લઈએ। તેની અંદર મેં 2.5 કપ જેટલો લોટ લીધો છે તે હું ઉમેરી દઈશ। લોટને મેં ચાળીને જ લીધો છે। હવે આ મેજરમેન્ટના માપ પ્રમાણે મેં 2.5 કપ લોટ લીધો છે। તમે તમારા માપ પ્રમાણે ઓછો કે વધુ લઈ શકો છો। તો હવે આપણે તેની અંદર મેથી ઉમેરી દઈએ। તો મેથીને મેં એક તપેલીમાં લીધી છે, તેની સાથે હું ધાણા ઉમેરી દઈશ, તેને સારા પાણીથી ધોઈ લઈશ। तो मैं मेथी अने धाणा ने सारा पानी थी धोई लीधा छे। हवे हूँ आ मेथी अने धाणा ने लोटनी अंदर उमेरी दईश। तो धाणा मेथी आपणे सारी रीतना धोईने उमेरी दीधा छे। हवे तेनी अंदर बीजा बधा मसाला उमेरी दईए। तो सौथी पहेला आपणे 1 चमची जेटलुं धाणा जीरुं उमेरी दईए, अर्धी चमची हळदर, 1 चमची लाल मरचुं। तमे जे प्रमाणमां तीखुं खाता हो ते रीतना तमारे मरचुं उपयोग में लेवानुं। तो हवे स्वाद प्रमाणे मीठुं, तेनी साथे मैं 1 चमची जेटला अजमा लीधा छे। अजमाने हाथ में लईने आवी रीतना मसळीने लोटनी अंदर उमेरी दईश। तेनाथी थेपलानी अंदर खूब सारी फ्लेवर आवे छे। हवे 2 થી 3 चमची जेटलुं तेल लीधुं छे ते पण उमेरी दईए मोण माटे। हवे 3 चमची जेटलुं दહીં लीधुं छे। दહીંથી थेपला एकदम सॉफ्ट बने छे। तो तमे थेपलानो लोट बांधती वखते तेनी अंदर 2 થી 3 चमची जेटलुं दહીં उमेरी दो। थेपला एकदम सरस सॉफ्ट बने छे अने खावामां चवड़ नथी लागता। बधा ज मसाला आपणे उमेरी दीधा छे। हवे तेने सारी रीतना मिक्स करी दईए लोटनी साथे। तो मेथी अने मसालो लोट साथे सारी रीतना मिक्स थई गयो छे। तो हवे आपणे तेनो लोट बांधवा माटे 1 कप पाणी लीधुं छे। ते पाणी आपणे थोड़ुं थोड़ुं उमेरता जईए अने थेपलानो सॉफ्ट लोट बांधी लईए। तमारे एक वातनुं खास ध्यान राखवानुं, रोटली भाखरी के पछी तमे थेपलानो लोट बांधती वखते पाणी हमेशा एक साथे नहीं उमेरवानुं, थोड़ुं थोड़ुं करीने ज उमेरवानुं, जेथी करीने लोट एकदम सरस बंधाय। तो आपणो लोट हवे थोड़ो थोड़ो करीने बंधाई गयो छे। तेने सारी रीतना मिक्स करी लईए। तो दोस्तों तमे जोई शको छो थेपलानो लोट एकदम सरस बंधाई गयो छे। लोट हमेशा सॉफ्ट बांधवो, रोटली जेवो, परोठा जेवो कड़क नहीं बांधवानो, नहींतर तमारा थेपला एकदम सरस नहीं बने। तो આવી રીતના હાથમાં લઈને લોટને એક સરખો કરીને તેની ઉપર આપણે એક થાળી ઢાંકી દઈએ। લોટને આપણે 15 થી 20 મિનિટ માટે ઢાંકીને રવા દઈએ, જેથી કરીને લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય અને થેપલા પણ આપણા એકદમ સરસ સોફ્ટ બને। તો દોસ્તો લોટને ચેક કરી લઈએ, 15 થી 20 મિનિટ થઈ ગઈ છે। થાળીને આપણે હટાવી લઈએ તો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે। હવે તેની ઉપર હું 1 ચમચી જેટલું તેલ ઉમેરીને લોટને સારી રીતના મસળી લઈશ। લોટને આપણે એકદમ સરસ મસળી લીધો છે। તેમાંથી આપણે મીડિયમ સાઇઝના નાના નાના લોવા કરી લઈએ। તમારે જે સાઇઝ જોતી હોય તે સાઇઝ તમે કરી શકો છો। તો આપણે એક પાટલી વેલણ લીધું છે, તેમાં આપણે આવી રીતના લોવો કરીને મૂકી દઈએ અને લોવાને થોડો કોરો લોટ લગાવી લઈએ। તેને આપણે પતલા પતલા થેપલા વણી લઈએ। થેપલા હંમેશા પતલા વણો તો તે ખાવામાં ખૂબ જ મજા આવે છે। તેની પર થોડો કોરો લોટ લગાવીને ફરીથી આપણે થેપલાને રોટલી જેવો આકાર આપીને ગોળ ગોળ વણી લઈએ। તો તમે થેપલાને મોટી સાઇઝ કે પછી નાની સાઇઝમાં પણ વણી શકો છો। તો મેં અહીં મીડિયમ સાઇઝ જ રાખી છે।
તો એકદમ સરસ પતલું આપણે થેપલું વણી લીધું છે. હવે તેની ઉપર થોડો કોરો લોટ હોય તો તેને કાઢી નાખવાનો. જો થેપલા ઉપર વધારે કોરો લોટ દેખાશે તો થેપલા ખાવામાં સોફ્ટ નહીં લાગે, એટલે તમારે થેપલા ઉપરથી કોરો લોટને કાઢી લેવાનો. તો હવે આપણે એક થાળી ઉપર થોડો કોરો લોટ લગાવી લઈએ ને તેની ઉપર આવી રીતના થેપલાને મૂકી દઈએ, જેથી કરીને થાળીમાં થેપલું ચોંટે નહીં. તો તેવી જ રીતના હું બીજું લોહો લઈને પણ તેને હું તેવી જ રીતના વણી લઈશ. તો હું આ થેપલાને પણ મીડિયમ સાઇઝમાં જ વણી લઈશ, નહીં વધારે પતલો કે નહીં વધારે જાડો. તો બીજું થેપલું પણ વણાઈ ગયું છે, તેવી જ રીતના હું બીજા બધા થેપલા પણ વણી લઈશ. તો દોસ્તો તમે જોઈ શકો છો 5 થી 6 જેટલા થેપલા મેં એકસાથે વણી લીધા છે. હવે તેને આપણે શેકી લઈએ. તો થેપલાને શેકવા માટે મેં લોઢીને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધી હતી ગેસમાંથી. તો તે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે તેની ઉપર એક થેપલું મૂકી દઈએ. ગેસની ફ્લેમને થોડી જ મીડિયમ કરવાની છે. તો તેમાં બબલ્સ આવવાનું શરૂ થઈ ગયું છે. તો આપણે તેની ઉપર ફરતે તેલ ઉમેરી દઈએ ને તેની સાઈઝને ચેન્જ કરી લઈએ. તો ફરીથી તેની ઉપર થોડું તેલ લગાવીને થેપલાને આપણે ફરતા શેકી લઈએ. તો થેપલાને 2 થી 3 વખત જ ફેરવવાના છે, વધારે વખત થેપલાને નથી ફેરવવાના. તો હવે આપણું એક થેપલું શેકાઈને એકદમ સરસ તૈયાર છે, તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તેવી જ રીતના આપણે બીજા થેપલાને પણ શેકી લઈએ. તો દોસ્તો તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવી રીતના સફરમાં લઈ જવા માટે થેપલા કે પછી સવારમાં નાસ્તામાં અથવા તો સાંજ માટે પણ તમે આ થેપલાને ઘરે જરૂરથી બનાવો. તો દોસ્તો આપણા બધા જ થેપલા એકસાથે શેકાઈને તૈયાર છે. તો તમે હાથમાં લઈને આવી રીતના ચેક કરી જોવાનું, થેપલા એકદમ સોફ્ટ બન્યા છે. તો આ થેપલાને કેરીના ખાટા અથાણા સાથે મેં સર્વ કર્યા છે. તેની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, અથવા તો તમે ચા સાથે પણ સવારના નાસ્તામાં ખાઈ શકો છો. તો દોસ્તો તમે મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો હવે આપણે મળીએ આવી જ બીજી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.